Thank you for being here as always. Uh, Life is full of uncertainties. I'm sure કે તમે અગ્રી કરશો. પણ તેમાંથી એક ચીજ સર્ટન છે કે એક દિવસે આપણને આ દુનિયા છોડીને કેથે જવાનું છે. હવે એ કાં જવાનું છે એ જ્યારે આપણે સમજીએ, કોઈ અમુક માણસો સમજે તો એ લોકોની અંદર એકદમ પેનિક થઈ જાય, ગભરાઈ જાય કે મરવાનું એટલે શું, એટલે કે આપણે કાં જઈએ, શું કરવાનું છે આપણને, એક્સેટ્રા એક્સેટ્રા. તો આપણો ધર્મ આપણને કહે છે કે આપણને આપણા ઘેરે પાછું જવાનું છે. એ આપણો ઓરિજિનલ હોમ છે. અહીંયા તો આપણે જે 60, 70 અપ ટુ 100 યર્સ જે આવેલા છે એ તો ખાલી ટેમ્પરરી છે. એન્ડ વન ડે આપણને આપણા ઓરિજિનલ ઘેરમાં જવાનું છે કે જે ઘેરમાં આપણે સેંકડો એટલે કે હજારો વર્ષથી આપણે હંમેશા ત્યાં રહેલા છીએ. And we are here only temporarily, but we have to go in a different form. એટલે આ બોડી જે છે, આ જે આપણે હ્યુમન બિંગ કહે છે, આ જે હ્યુમન બોડી છે એ છોડીને આપણને બીજા ફોર્મમાં ઉપર જવાનું છે. પણ તો બી આપણને બીક તો લાગે કે ભાઈ આપણે જઈશું કેમ, એને વડે આપણે શું શું પ્રેપરેશન્સ કરવાના છે બિફોર વી ગો અપ ધેર, ને આપણે કેમ જઈશું. તો વળી પાછો આપણો ધર્મ કહે છે કે જરાક બી તમને ફિકર કરવાની જરૂર છે, આપણા જરૂર નથી. આપણા ધર્મની અંદર જાત જાતના મેથડ્સ છે, પ્રોસેસીસ છે કે જે તમે ફોલો કરશો, એટલે કે ક્રિયાક્રમો છે જે તમે ફોલો કરશો તો વિધાઉટ ડાઉટ, વિધાઉટ એની પ્રોબ્લેમ, વિધાઉટ એની હેસલ, સીધા સુપર આરામથી તમે તે જગાએ પૂગી જશો. પણ સાથે એક વોર્નિંગ બી છે, જે તો તમે નહીં કીધો અથવા તો જે કહ્યું જ તે નહીં કીધું, અથવા જો જેમ કીધું કરવા કહ્યું જ તેમ નહીં કીધું, ઊંધું કીધું, તો પછી અલોંગ ધ વે તમને એકદમ પ્રોબ્લેમ્સ મળશે, જાત જાતના પ્રોબ્લેમ્સ મળશે, એન્ડ ઇટ વિલ બી વેરી ડિફિકલ્ટ ફોર યુ ટુ રીચ ધ ડેસ્ટિનેશન. એમ આપણને એ બધું થયેલું છે. તો આ બધી ચીજો છે, આપણને સ્ટીલ વિચાર આવે કે એ બધી ચીજો શું છે જે આપણે કરવાના છે, કે ક્રિયાકામ કેમ આપણને આ બધી ચીજોમાં મદદ કરે. તો આ બધું આપણને ઘણી જગાએ આપણા સ્ક્રિપ્ચર્સની અંદર લખેલું છે. પણ એ બધું ગેધર કરીને, વાંચીને ગેધર કરીને એકદમ સિમ્પ્લિફાઈડ ફોર્મમાં આપણને સમજાવેલું છે. તે ઘણી જગાએ ઘણાઓએ લખેલું છે. બટ ધ ટુ પર્સન્સ who have done a masterful job, a wonderful job of that are, number one is Dr. Faramrose Chiniwala and the other is his brother Jangeji Chiniwala કરીને. ડોક્ટર ફરામરોઝ ચીનીવાલા ઇવન એક ઓપ્થેલ્મિક સર્જન હતા. ઇવન ઓર્ડિનરી ઓપ્થેલ્મિક સર્જન નહીં હતા. હી વોઝ વન ઓફ ધ 3 બેસ્ટ ઓપ્થેલ્મિક સર્જન્સ ઇન બોમ્બે ડ્યુરિંગ ધ બ્રિટિશ ટાઈમ્સ. એટલે બ્રિટિશ ડોક્ટરો સાથે એવન કામ કરતા હતા. ને એવને ચિકાર બધું લખ્યું છે, એટલી ચોપડીઓ લખ્યું છે કે એકચ્યુઅલી એ તો બીકમ અ માઉન્ટેન ઓફ પેપર જો તમે જોવા જાઓ તો. એની એન્ડ એવરી સબ્જેક્ટની ઉપર, ક્રિયાકામની ઉપર, આપણા પ્રેયર્સની ઉપર, લાઈફ આફ્ટર ડેથ, ઓરિજિન ઓફ મેન, ક્રિએશન, એ બધું કેમ, યુઝરડોમ શાસ્ત્ર, બધી ચીજની ઉપર એમને લખેલું છે ગુજરાતી, એન્ડ સમ ઓફ ઇટ ઇઝ ઇન ઇંગ્લિશ ઓલ્સો. એવનની સાથે એવનના બ્રધર હતા, એવનનું નામ હતું જહાંગીરજી ચીનીવાલા. જહાંગીરજી ચીનીવાલા એક એડવોકેટ હતા જે બોમ્બે કોર્ટમાં એવન પ્રેક્ટિસ કરતા હતા, ને એવન એ બી શિકાર બધું લખી ગયા છે. એવને એક વીકલી ન્યૂઝપેપર ચાલુ કીધેલો જે મોસ્ટલી રિલિજિયસ, ઇનફેક્ટ મોસ્ટલી નહીં, કમ્પ્લીટલી રિલિજિયસ આર્ટિકલ્સની ઉપર જ હતો. જેમ જામે વીકલી આવે છે તેમ એવનનું બી વીકલી હતું. એવનનું એ નામ હતો પારસી આવાઝ કરીને. And it started in 1947 and it went for 27 years until 1974. એમાં every topic એમને કવર કરી છે. And it's really a mine of information. તો એ જહાંગીરજી ચીનીવાલાએ ઘણી સર્વિસ બી આપી. એવન એટલા પોપ્યુલર હતા કે એટલા નોલેજેબલ હતા કે ઘણા દસ્તુરો બી, when I say દસ્તુરો, I don't mean મોબેસ, ત્યાં તો જનરલી બધાને આપણે દસ્તુર કહે નહીં, હાઈ પ્રીસ્ટની વાત કહું કે દસ્તુરોને બી જે અમુક બારીકી ક્રિયાકામની કે કંઈ સમજ નહીં પડે તો પછી જહાંગીરજીને, ડૉક્ટર ફરામરોઝને એ લોકો પૂછતા હતા. ને જહાંગીરજીને, ફરામરોઝને વડે એ લોકો બહુ માન ધરાવતા હતા. ઇનફેક્ટ નવસારીના ને ઉડવાડાના વડા દસ્તુરજી હોર્મસદિયાર કયોજી મિર્ઝા would always be a chief guest, એટલે બી જહાંગીરજી ચીનીવાલા એવન લેક્ચર કરતા હતા. તો એ બે ભાઈઓ જે છે, જહાંગીરજી ને ફરામરોઝ ચીનીવાલા, એ લોકો કોની પાસેથી શીખ્યા? તો એક જેન્ટલમેન હતા જેમનું નામ હતું વિરામશાહ નવરોજી શ્રોફ કરીને. ઇવન એ બધું ઇન્ફોર્મેશન પાકી લાયા
તો ઇવન ઈરાન, અહીંયાથી કોણ ઈરાન ટૂરમાં ગયેલું છે? ઈરાન ટૂરમાં ઘણા ગયેલા છે. પુટ યોર હેન્ડ્સ અપ વિધાઉટ એનીથિંગ. યા, તો જ્યારે દમાવન તમે જાઓ ત્યારે તમારા ટૂર ગાઈડ કે ટૂર લીડરે કહ્યું હશે કે વન ઓફ ધ ઇમ્પોર્ટન્સ ઓર વન ઓફ ધ સિગ્નિફિકન્સ ઓફ દમાવન કો ઇઝ કે અહીંયા પારસી સેન્ટ્સ એન્ડ સેજીસ, જેને એ લોકો આબેદ સાહેબ કે મગવ સાહેબ ઓકે, તે લોકોનો સિક્રેટ અહીંયા રહેવાની એબોર્ડ જગા છે. તો તેની અંદર બેરામશાહ શ્રોફ રહેલા ને તે લોકોની પાસે 3.5 years શીખી ને ઇવન જ્યારે બહાર આવ્યા ત્યારે મુંબઈ ને સુરત ને આખી ઇન્ડિયાની અંદર એવને આ ઇન્ફોર્મેશન બધાને આપ્યું. તો એવનના જે મેઇન ડિસાઇપલ્સ હતા, એવનના જે મેઇન સ્ટુડન્ટ્સ હતા, તેમાંથી આ જહાંગીર ને ફરામરોઝ ચીનીવાલા હતા. એ લોકોએ અહીં શીખી ને આપણને બધું આપ્યું. જહાંગીરજી ચીનીવાલા પાસ્ડ અવે on 13th of October 1973 ને આજે 13th of October 2024 છે. એટલે ટુડે ઇઝ ધ 51st બાજ એનિવર્સરી ઓફ જહાંગીરજી ચીનીવાલા. તો આપણે એવને આટલી બધી સર્વિસ આપી જ કમ્યુનિટીને, તો તેને માટે આપણે એવનને એક થેન્ક યુ કહીએ. એટલે કે મનમાં આપણે એક જરાક અશેમ્બો બનીને મનમાં બનજો એવનના માન્યવાર એક અશેમ્બો, સાથે સાથે વિચાર કરજો કે થેન્ક યુ સાહેબ કે આ બધું ઇન્ફોર્મેશન તમે આપણને શીખવ્યું. ઓકે, તો આજે આપણે બિગિન કરીએ આપણી ટોપિક. અહીંયા તો સર્કલ ઓફ લાઈફ લખ્યું, પણ ઇટ્સ અ હ્યુજ થિંગ. આપણે વી આર ગોઈંગ ટુ કવર ઓનલી અ સ્મોલ ફેઝ ઓફ ધીસ. સો ઇન ઓર્ડર ટુ અન્ડરસ્ટેન્ડ કે મરતી વખતે શું થશે, તો સૌથી પહેલે વી હેવ ટુ નો કે પર્પસ ઓફ લાઈફ શું છે અહીંયા, સો દેટ ડેથ વખતે આપણને ઇઝી થાય. સો વોટ ઇઝ ધ પર્પસ ઓફ લાઈફ? એ આપણા ધર્મમાં કહેલું છે કે કોઈ બી ઇન્સાન હોય, કોઈ બી માણસ હોય, તેની અંદર બે જાતની ક્વોલિટીઝ છે. અમુક ગુડ ક્વોલિટીઝ બી છે ને અમુક ક્વોલિટીઝ વિચ આર નોટ ધેટ ગુડ બી છે. ફોર એક્ઝામ્પલ, એ કાઇન્ડ છે, હેલ્પફુલ છે, બેનેવલન્ટ છે. એટ ધ સેમ ટાઈમ એની અંદર એવી ચીજો છે લાઈક એંગર છે, ગ્રીડ છે, કાર્નલ પેશન છે, જેલસી છે, એન્વી છે, શેમલેસનેસ છે, સેલ્ફિશનેસ છે, ઈગો છે. આ બધી ચીજો છે ને બધા માણસોની અંદર છે. જો માણસમાં આ બધી નેગેટિવ નહીં હોય તો he would not be on earth. So the purpose of life on earth is to convert all these negative things that we have, all these shortcomings જે આપણી પાસે છે, to convert them into good. For example, આપણામાં ઇન્ટોલરન્સ હોય તો આપણને ટોલરન્સ લાવવાનું છે. આપણે જો સેલ્ફિશ હોઈએ તો સેલ્ફલેસનેસ લાવવાનું છે. આપણામાં ઈગો હોય તો આપણને હ્યુમિલિટી લાવવાની છે. એ આખું આપણને કરવાનું છે. પણ આપણે હંમેશા એમ જ કહીએ કે નહીં નહીં, મારે હું તો ડયો જ છું, મારામાં કંઈ બી પ્રોબ્લેમ નથી, સંભેવાળાએ મને હેરાન કીધો તેથી આ બધું કીધું, હી ઓર શી મેડ મી ડુ ઇટ, એમ કરીને આપણે વિચાર કરીએ. બટ ધેટ ઇઝ નોટ કરેક્ટ. એમ જોવાય, કારણ કે આપણે કસ્તી કરતી વખતે યોર બેઝિક પ્રેયર જે છે તે કસ્તીની છે. તેમાં કેમના મજદા છે. કેમના મજદામાં વેરી ફર્સ્ટ લાઈન તમે શું કહો કે કેમના મજદા મવાઈતે પાયુમ દદાત યતમાં દ્રેગ વાઓ દીદરેશ. એમાં શું આપણે કહીએ કે ઓ મજદા, જ્યારે મારી અંદરના દ્રવાઓ, જે મારી અંદરની નેગેટિવિટી છે, જ્યારે છેડાય, જ્યારે એક્સાઇટ થાય, જ્યારે હું કંઈ નેગેટિવ કરવાનો હોઉં, ત્યારે તમારા સિવાય મને કોણ બચાવશે? સો હિયર ઇટસેલ્ફ ઇઝ અ સેલ્ફ રિયલાઇઝેશન. વી આર કન્ફેસિંગ કે મારી અંદર છે આ નેગેટિવિટી. પછી બહાર આવીને કહેવાનું કે નહીં હું તો ડયો છું, તે નહીં ચાલે. કારણ કે તમે કંઈ બીજું બનો છો, બીકોઝ વી ડોન્ટ નો ધ મિનિંગ ઓફ વોટ વી આર પ્રેઇંગ. પણ એકચ્યુઅલી આપણે પ્રેયર્સમાં તો એટલું ઇમ્પોર્ટન્ટ છે કે સૌથી પહેલી લાઈનમાં જ મૂકી દીધું. And it shows કે ભાઈ this is the purpose of life. તો ભાઈ આ કન્વર્ઝન કેમ કરશો? આ જે ટ્રાન્સમ્યુટેશન ઓફ ઇવલ જે છે, આપણી જે શોર્ટકમિંગ્સ છે, એને સારી ચીજમાં કેમ બદલશો? તો ધર્મનો પાથ ફોલો કરીને. તેથી ધર્મની અંદર જે બી છે, સદ્રોકસ્તી છે કે માત્રામાની છે કે આકાશપરસ્તી છે કે ક્રિયાકામ છે, એ બધી ચીજો જો આપણે બધા કરીએ, ફોલો કરીએ, તો શ્યોરલી યુ વિલ સી કે વન પોઈન્ટ ઓફ ટાઈમ આસ્તે આસ્તે તમારામાં ચેન્જીસ થશે. The only thing is, it is very difficult to do it in one lifetime in these times. Very difficult. તમે જોશો કોઈ ગુજરી ગયો, it doesn't mean that it was a perfect human being when he passed away. એના શોર્ટકમિંગ્સ હશે ને. So from time to time in a series of iterations, એટલે કે એક જન્મમાં આસ્તે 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 આપણે આ બધું જે આપણી અંદર ઇવલ છે તેને ગૌ એટલે કે ગુડનેસમાં આપણે ટ્રાન્સમ્યુટ કરશો. સો તો એક માણસ શું છે? માણસને સમજો કે એક પીસ ઓફ ટેક્સટાઇલ છે, એક કપડું છે કે જેની અંદર
વ્હાઇટ થ્રેડ્સ બી છે ને બ્લેક થ્રેડ્સ બી છે. વ્હાઇટ થ્રેડ્સ સિગ્નિફાઈઝ એની બધી સોજી ક્વોલિટીઝો છે તે, ને બ્લેક થ્રેડ સિગ્નિફાય જે એની ચેલેન્જીસો છે, શોર્ટકમિંગ્સ છે. તો એ વ્હાઇટ થ્રેડ ને બ્લેક થ્રેડ ને એમ બનીને એનું બોડી બનાવેલું છે. સો બોડીની અંદર આપણી આ બધી બ્લેક ને વ્હાઇટ એટલે કે ગૌ ને વહુન એક જ. વહુન છે, દ્રવાઓ છે, જુદા જુદા વર્ડ છે, રહેતવા છે, જુદા જુદા વર્ડ જુદા ટાઈમ્સ એ લોકો વપરાય છે. સો એ જ્યારે બધા આપણે બ્લેક થ્રેડ્સને વ્હાઇટ થ્રેડમાં કન્વર્ટ કરશું ત્યારે the purpose of life coming on earth will be achieved and we will not have to reincarnate anymore or incarnate anymore. તો માનવની અંદર શું છે, માણસની અંદર શું છે ને મરણ વખતે જ્યારે માણસ આપણે સો કોલ્ડ મરી જાય છે ત્યારે શું ચેન્જીસ થાય છે એ પહેલે આપણને અન્ડરસ્ટેન્ડ કરવાનું છે બિફોર વી પ્રોસીડ. સો આપણને એમ કહ્યું કે આપણે તો જોયું કે આપણે બસ ખાલી એમ જેનો ફર્સ્ટ ક્લાસ ખાલી બોડી છે તે બધું છે, પણ રિલિજન આપણને કહે છે, ધર્મની અંદર આપણને કહે છે કે આપણી પાસે 9 કોન્સ્ટિટ્યુઅન્ટ્સ છે. એ બધા કોન્સ્ટિટ્યુઅન્ટ્સ કોણ છે? અમને બધાની પાસે છે, આપણે અવેર નથી. એટલે તમે જો એમ ઊભા રહો ને એમ તમારો ઓટ કરો એમ કમરની ઉપર એમ એલ્બો, આઠનો જે એરિયા છે આપણો એને આપણે ઇંગ્લિશમાં પર્સનલ એટમોસ્ફિયર કહીએ. હા, ને એને આપણે ધર્મની અંદર આપણે આઈપી કરીને કહીએ. એની અંદર આ બધા 9 constituents છે which we are going to see right now. Now, all of them are not physical. There are very few, 2 out of the rest are out of the 9 are physical. The others are kind of, some are physical, non-physical, and the others are all spiritual. So, પણ એ બધા અંદર છે. હવે એ જે 9 constituents છે, they are all in a triad, એટલે groups of 3 each. તો પહેલો જે ગ્રુપ છે અહીંયા તમારા સ્ક્રીનની ઉપર છે, એ જે ઇમોર્ટલ છે એ હંમેશા રહેશે. એને બૌદ્ધંગ ઉર્વાન ને પ્રવાસી કરીને કહે છે. ઘણું આપણને સમજવાની ટ્રાય નહીં કરે, બટ યુ હેવ ટુ નો કે આ બધી ચીજો છે. તો ઉર્વાન જે અહીંયા લખેલું છે એને આપણે ઉર્વાન કરીને અવસ્થાની અંદર કહે, તે આપણે ગુજરાતીમાં રૂવાન કરીને કહીએ છીએ. એ આપણે રફલી સોલ કરીને કહીએ. એ સોલ કોઈને દેખાતું નથી, કોઈ જોયું જ નથી જોયું. ડોક્ટરો જ્યારે સર્જરી કરે ત્યારે દેખાય જ નથી, પણ વી સ્ટીલ સે એન્ડ ધ રિલિજન ટેલ્સ અસ કે આપણી અંદર એક એવું છે જેને આપણે રૂવાન કરીને આપણે કહીએ. હવે એ જે રૂવાન છે which is the real I which will go up in the other world along with the other components also, એ રૂવાન છે એની સાથે એનો એક ટ્વિન છે, એની સાથે એક કમ્પેનિયન છે જેનું નામ છે બૌદ્ધંગ છે. એ બૌદ્ધંગને આપણે ડિવાઇન વિઝડમ કહીએ કે પરફેક્ટ નોલેજ કહીએ, એ હંમેશા રૂવાનની સાથે જ હંમેશા હોય. એ લોકો કેમ આયા? ઇટ્સ અ વેરી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી કે આ બધું આવ્યું ક્યાંથી આપણી પાસે. એને ક્રિએશન બુદ્ધહેશન કરીને કે વિચ ઇઝ અ કમ્પ્લીટલી ડિફરન્ટ સબ્જેક્ટ. વી આર નોટ ગોઈંગ ટુ ડુ ધેટ. આજે આપણી પાસે શું છે એ લઈને આપણે આગળ ચાલશું. સો એ બૌદ્ધંગ છે, રૂવાન છે, ને આપણી પાસે પ્રવાસી બી છે. ઘડી ઘડી આપણે કે આ ફરોવર છે. Okay, although this is not, આપણે જે મૂકીએ છીએ is not really a follower, but that's a different thing altogether. એ પ્રવાસી કરીને છે. પ્રવાસી શું છે? તો એ એક અહીંયા આપણે લખ્યું સબ્લાઇમેસ લાઇટ છે, પણ એ દાદા રૌરમસદાએ આપણને આપેલી છે એ રૂવાનનું ગાઈડ તરીકે છે. એ બી હંમેશા આપણી સાથે રહેશે. સો these three which are the spiritual components એ જે છે and they are immortal. ઓકે, એટલે હંમેશા આપણી સાથે રહેશે. The next triad જે છે આપણી સાથે એને નોન ફિઝિકલ આપણે કહીએ ઓર અલ્ટ્રા ફિઝિકલ, એટલે આ બી બધા ફિઝિકલ નથી. એને કહેર, કેવિશી ને ઉષ્ટાન કરીને કહે છે. આપણા ભણવામાં આ બધા નામો આવે છે કહેરના. એ કહેર શું છે કે એક્ઝેક્ટ બોડીનું ડબલ છે. મેં શું કહ્યું કે આ બધી ચીજો આટલા આઈપીની અંદર છે, એટલે કહેર બી છે એ અલ્ટ્રા ફિઝિકલ છે, બટ એની અંદર શું છે કે there are 16 ચક્રસ. એટલે શું કે એક્ઝેક્ટ બોડીનો રેપ્લિકા છે, પણ ઇટ ઇઝ અલ્ટ્રા ફિઝિકલ. યુ કેનોટ ટચ ઇટ ઓર ફીલ ઇટ ઓર એનીથિંગ. એની અંદર 16 એનર્જી સેન્ટર્સ છે જેને ચક્ર કરીને કે કોઈ કહેશે કે ભાઈ આ તો હિન્દુ ફિલોસોફી છે, પણ એકચ્યુઅલી જરથોસ્તી ધર્મમાં ચક્રોનું જાસ્તી ડિટેલ્ડ એક્સપ્લેનેશન આપ્યું છે દેન હિન્દુઝમાં. હિન્દુઝમાં ખાલી 7 ચક્રસોનું એ લોકોએ લિસ્ટ કીધા, પણ આપવામાં 16 ચક્રસ. It doesn't mean that they are wrong and we are right. It simply means કે આપણે જાસ્તી ડિટેલમાં એક્સપ્લેનેશન આ કહેરનું કીધેલું છે.
તો એ 16 ચક્રસ જુદા જુદા એનર્જી સેન્ટર્સ જુદા જુદા પોઈન્ટ્સ ઓફ ધ બોડીની સાથે કોરિલેટેડ છે. દે આર નોટ ઇન ધ બોડી, દે આર આઉટસાઇડ ધ બોડી, એમ સમજો. પણ આ એરિયા તમે કહીશો હું તમને કહું, આ બધી ચીજો જે ધર્મની તરીકાતો છે એ ચક્રોની સાથે રિલેટેડ છે. યુ મે નોટ નો ઇટ. ફોર એક્ઝામ્પલ, આ જે મેં સોલની વાત કીધી, એ સોલ કોણ છે? તો કહેરના 10મા ચક્ર જે હાર્ટ સાથે કનેક્ટેડ છે, તો એનો રહેઠાણ છે. બીજું શું છે કે આપણે તેથી સુધરેલું ઘરે બાંધવા આવે અહીંયા કે 10મા ચક્રની ઉપર છે. ઓકે, બીકોઝ ઇટ ડઝ સમથિંગ ધેર. આજે દેટ ઇઝ નોટ ધ ટોપિક કે હાઉ ચક્રસ વર્ક. બીજું શું છે કે આપણો કસ્તીનો ઘાટ આપણે કોણ મૂકીએ? ડૂટીની ઉપર, નેવલની ઉપર હોવું જોઈએ, જે 12th ચક્ર આગળ આવવું જોઈએ. And the reason is why? Because it protects the body, lower and upper part નો કઈ કરે છે, તનકાશ આપણે કરીએ. It's a different topic for another time. બીજું શું આપણે કરીએ છીએ? માથું હંમેશા પારસીઓનું ઢોકેલું હોવું જોઈએ, હંમેશા. અગાઉ કરતા હતા. એ કાંઈ કે પહેલા ચક્રને પ્રોટેક્ટ કરવાનું છે. પહેલું ચક્ર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, which we will see today. ને બીજું ફોર એક્ઝામ્પલ, હા, મોબેડો સદ્રો. આજે તો બધાને સદ્રો લાંબો હોવો છે અપ ટુ ધ knees. Sometimes but you will see only the mobeds doing that today, but everywhere. કારણ કે 15મું ચક્ર અહીંયા સુધી આવે ને આ બધા ચક્ર ધંખાવાને વરે એ અહીંયા સુધી આવે. બીજું શું કહે છે કે આપણે 11મીમાં જઈએ ત્યારે આપણે રખિયા લઈને શું કરીએ? ક લગાડીએ અહીંયા. સો દેટ ઇઝ ધ 4th ચક્ર which is on the brow just above the two eyes. It does something here. અહીંયા કાંઈ લગાડીએ છીએ આપણે બીજે કેટલે, અને લગાડવાનું બી નહીં બીજે કેટલે. ઘણાઓને આપણે જોઈએ કે આ મને દુખે છે તો અહીંયા લગાડવાનું નહીં, અહીંયા જ લગાડવાનું છે. ઓકે, તો આ બધા રીઝન્સ છે. એટલે કે ચક્ર બી આપણી પાસે એનું ફિલોસોફી બહુ ડિટેલમાં છે. ધીસ ઇઝ અ સબ્જેક્ટ બાય ઇટસેલ્ફ. કમિંગ બેક, એ કેર થઈ ગયું. બીજું શું છે કે તેવીશી છે જેને ડિઝાયર ફોર્સીસ કે હમણાં રવા દો ક્યાં એવું કહે છે ને ઉષ્ટાન. ઉષ્ટાન ઇમ્પોર્ટન્ટ છે. ઉષ્ટાન શું છે કે એ દમ છે, એ લાઈફ ફોર્સ છે. હવે ઇજ્જત, હવે માણસ જો હોય, કોઈ ગુજરી ગયેલો હોય તો ખાલી એને ઓક્સિજન આપણે આપ્યા કરે તો એ કંઈ જીવતો થવાનો છે? નથી થવાનો. તો એવું આપણે કહીએ ને, A1 પારસીઓનો એક કોમિક છે, એ લોકો કે કોઈ ગુજરી જાય તો કે દમ લેતા ભૂલી ગયા એમ. તો એ દમ જે છે એ લાઈફ ફોર્સ જે છે એ ક્યાંથી આવે છે? તો એ કે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાંથી આવે છે. એન્ડ ઇટ ફોલ્સ ઓન ધીસ બોડી વિચ ઇઝ ઉષ્ટાન એન્ડ કીપ્સ ઇટ ગોઈંગ. And that is how જાન આપણે કહીએ ને, જીવ જાન, તે આપણે કરશું જાન તો આવે છે. So it keeps on going. જ્યારે ઉષ્ટાન અહીંયાથી નીકળી જાય મારી એટલે કોઈની બી આઈપીમાંથી, ત્યારે એવનનો દમ જાય. So we'll see that એ શું થાય છે ડેથની જસ્ટ અગો શું ચેન્જીસ થાય. અહીં તો હમણાં બધાની પાસે હમણાં છે ને ચાલુ છે વિધાઉટ યુ નોઈંગ. યુ ડોન્ટ નો કે દમ ઉપરથી આવે છે ને આપણે દમ લઈએ છીએ ને કે હા ઉષ્ટાનની અંદર જાય છે અને ઇટ્સ વર્કિંગ એટસેટ્રા. The next one, which is the physical realm. I'm sorry, અહીંયા pointer use કરો. I might as well do that. એની અંદર શું છે કે તનુ, ગૈથા અને અસદા. તનુ એટલે શું? Now we come to the physical part. હમણાં સુધી આ બધા અલ્ટ્રા ફિઝિકલ છે જે તમે મેજર નહીં કરો, ટચ નહીં કરો, સી નહીં કરી શકો. પણ આ જે તનુ છે એટલે શું છે કે આપણું જે સ્કેલેટન છે, એ સ્કેલેટન છે તે તનુ છે. એની સાથે જે ફ્લેશ છે તે તનુ છે. ને અંદરની જે પેલા વેસલ્સ છે, લાઈક બ્લડ વેસલ્સ છે એટસેટ્રા, પેલા લિમ્ફ વેસલ્સ છે, નર્વ્સ છે, એ બધું તનોની અંદર આવી જાય છે. ને ગૈથામાં શું છે? આપણા બધા ઓર્ગન્સ છે, લાઈક હાર્ટ છે, લિવર છે, કિડનીઝ છે, સ્પ્લીન છે, ગોલ બ્લેડર છે, બ્રેન છે, એટસેટ્રા એટસેટ્રા. એટલે આ બે ચીજો જે છે એ ફિઝિકલ ચીજો છે. હવે ઇમ્પોર્ટન્ટ ચીજ શું છે? અસદા. The third component is asda, and asda is very important to know. કારણ કે ડેથ વખતે અસદા plays a very important role. In fact, in life and in death. અસદા શું છે કે it has two parts, visible and invisible. એટલે કે થોડી ચીજો ફિઝિકલ બોડી સાથે કનેક્ટેડ છે અને થોડી ચીજો એની સાથે છે. તો અસદાની અંદર, ઓકે, આઈ વિલ ગો ટુ ધીસ લેટર. તો અસદાની અંદર શું છે કે જાત એક જે ફિઝિકલ પાર્ટ છે જે દેખાય છે એને પ્રવાહી કે, પ્રવાહી એટલે ફ્લો થાય છે. ફોર એક્ઝામ્પલ બ્લડ છે, લિમ્ફ છે, એ બધી ચીજો જે છે એને શું કે ડાયજેસ્ટિવ જ્યુસીસ છે, સલાઇવા છે, એ બધું અસદાની દેખીતી એટલે કે આપણે જોઈ શકીએ ફિઝિકલ ચીજો છે. જે ઇનવિઝિબલ ચીજો છે તેની અંદર જાત જાતની મશીનરી છે which keeps the body going. One of the machinery is called ગરમી.
જે ગરમ આપણે લાગે એટલે હીટ જે છે બોડીની અંદર that is maintained by અઝદર. જ્યારે ડેથ થાય ત્યારે you will see the temperature goes down because અઝદર is affected. We'll come to that. બીજું એક ચીજ શું છે, એક સર્કિટ છે જેને જાન કરી જાનની સર્કિટ છે. એ શું કરે કે જ્યારે I said કે ઉષ્તાન એટલે life force which comes from the spiritual world falls on the ઉષ્તાન and then it goes into the janni circuit which is in the અઝદર. So જ્યારે ડેથ થાય, જ્યારે અઝદર જ્યારે ખલાસ થઈ જાય ત્યારે જાનની સર્કિટ બંધ થઈ જાય, તો આપણે કહીએ માણસનો જીવ જાન ગયો. હવે another thing to understand કે આ જે બોડી છે ફિઝિકલ બોડી, તો આપણને સાયન્સ શું કહે છે કે આ ફિઝિકલ બોડી ઇઝ મેડ અપ ઓફ, ફિઝિક્સ કહે છે કે ઇટ્સ મેડ અપ ઓફ એટમ્સ. એટલે કઈ બી જે ચીજ છે એટલે એટમ્સ ઇઝ ધ લોએસ્ટ, એના કરતાં નીચે નહીં, જ્યાં ઓલ્ધો એ લોકોનો પ્રોટોન્સ, ન્યુટ્રોન્સ, ઇલેક્ટ્રોન્સ એટસેટ્રા છે, તો બી એટમ્સ. જરથોસ્ટની ધર્મ શું કહે છે કે એટમની પાછળ બી કઈ ચીજ છે. જરથોસ્ટની ધર્મ એકદમ જ ડીપરમાં ડીપ ચીજો આપણને સમજાવે. એ કે એની અંદર શું છે તો કે અનાસરો છે. એટમ્સની બી પાછળ, એટલે એટમ શામાંથી બનાવ્યો તો અનાસર છે. યુ વિલ સી ધેટ. કે અનાસર કઈ છે કે 4 એલિમેન્ટ્સના બનાવેલા છે. આકાશનો અનાસર, બાદ, આબ અને ખાક. આકાશ એટલે યુ નો, બાદ એટલે વેન, આબ એટલે કે પાણી, પણ ધીઝ આર નોટ રિયલી H2O નહીં, ફિઝિકલ નહીં, ને ખાક એટલે છે તે જ્યારે કમ્બાઈન થઈ જાત જાતના પરમ્યુટેશન્સ, કોમ્બિનેશન્સ થાય ત્યારે કે એક ફિઝિકલ એટમ બને. એમ આપણને કહ્યું કે તેની પછી બોડી. In addition to this, the religious science teaches us કે આ જે અનાસરોની અંદર છે, સાથે મેં નહીં કહેલું કે આપણી અંદર ગુડ એન્ડ ઇવલ છે. એ કોથી આવ્યો તે that's the story of બુદ્ધેશમની અંદર સમજાવ્યું છે. એ ગુડ એન્ડ ઇવલ બી એવરી અનાસર, એવરી એટમની અંદર વીવ કીધેલું છે. સો એવરી બોડીનું એક એક એટમની અંદર આ અનાસરો બી છે ને સાથે ગુડ એન્ડ ઇવલ બી છે. જેમ તમે ધર્મ કરતા જશો, જેમ તમે ધર્મ પાલતા જશો, જેમ તમારા નેગેટિવિટીને નીચે કરશો ને પોઝિટિવ તમારા ક્વોલિટીઝને ઉપર કરશો, તેમ તમારા અનાસરોમાં લાઇટ જાસ્તી આવશે ને બ્લેકનેસ ઓછું થશે. મેં કહ્યું ને કે પેલા ઇમેજિન કે પેલી થ્રેડ્સ છે બ્લેક એન્ડ વ્હાઇટ, તેમ જાસ્તી ને જાસ્તી બ્લેક થ્રેડ્સ વિલ બી કન્વર્ટેડ ઇન્ટુ વ્હાઇટ, ને એમ એવી રીતે થશે. સો now this does not happen when, what did I say, in one lifetime, right? બરાબર છે ને? So next time તમે આવો તો you have to start from where you finish, left off in the previous lifetime, correct? Right? For example, આપણને કહીએ કે ભાઈ તમે આ બારીનો કાચ છે એકદમ જ ડર્ટી છે, એને સાફ કરો કરીને. આપણે જે બી બધું એમ ક્લિનેક્સ કે જે બી છે તે આપણે કરીને આપણે સાફ કરીએ, તેટલા વારમાં કંઈ ફોન કોલ આવે કે આપણને ભોનું ખાવા જવાનું હોય, તો leave things as it is, we go back. When we come back, what do? We start from where we left off. તો વળી પાછો આખો મેસ હોય તો કોઈ દિવસ ખલાસ જ નહીં થાય. તો આ અનાસરો બી જેમ એક એક લાઈફમાં આપણે એને સારા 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 કરતા જઈશું, ગુડનેસ ઇન્ક્રીઝિસ, બ્લેકનેસ ગોઝ ડાઉન, નેક્સ્ટ જન્મમાં પાછા એ જ અનાસરો આપણને મળવા જોઈએ. સો રિમેમ્બર, જ્યારે ગુજરી જાય ત્યારે માણસના ફિઝિકલ બોડીમાંથી આ એટમ્સ જે ફિઝિકલ અનાસરો છે એ બહાર કરીને એક રિપોઝિટરી જે છે, એટલે કે એક સ્ટોરેજ એરિયા છે કુદરતની અંદર, તો મુકાય છે. એ કેમ મુકાય છે, કોણ મૂકે છે તે આપણે જોવાના છે, ને એ કેમ નીકળશે બોડીની અંદર એ ઇમ્પોર્ટન્ટ છે. therefore the method that is used for doing that is very important. કારણ કે એ પછી એક રિપોઝિટરીમાં મૂકવાના છે ને નેક્સ્ટ જન્મમાં જ્યારે તમારું બોડી થાય ત્યારે પાછા અનાસરો તે જ આવશે, તેમાંથી બોડી થશે and you can continue until you finally do the complete renovation. Is that clear so far? કઈ બી ક્વેશ્ચન હોય તો આ મને પૂછજો, કારણ કે આ એની ઉપરથી પછી આપણે હવે કન્ટિન્યુ કરવાના છે. તો હવે અનાસરો છે ને, બીજું શું છે કે આ કહેરના બે ભાગો છે. one part of the care is connected to the body, એટલે એના બી અનાસરો છે થોડા. તો આ જે અનાસરો છે એને અનાસર ઓફ ધ બોડી કહે છે, ને કહેરની સાથે જે અનાસરો છે એને બાટેન અનાસરો કહે. હમણાં યાદ રાખજો, કારણ કે છેલ્લે આપણને અહીંયા આવશે, ઓલમોસ્ટ ટુ ધી એન્ડ ઓફ ટુડેઝ ટોક. આ ઇમ્પોર્ટન્ટ છે. ઇફ યુ કેન જસ્ટ રિમેમ્બર ધ નેમ્સ. ઓલરાઈટ, સો આ લાઈફની અંદર છે, આપણને જે ચીજો કરવા કહીશ એ બધું કરવાનું છે. સો અઝદરને સ્ટ્રોંગ રાખવાનો. અઝદરને જે વીક રાખે તો આસ્તે આસ્તે ડેથ
happens. So અસદને કેમ તમે સ્ટ્રોંગ રાખશો? તો એમ કે જો પર્સન પ્રેક્ટિસિસ ધ વર્ચ્યુ ઓફ સચ્ચાઈ આજે તો કરવાની છે. ધ પ્રિસ્ક્રાઇબ રિલિજિયસ કોડ ઓફ બિહેવિયર એટલે ધર્મમાં જેમ કહ્યું છે તે બધું આપણે કરશું. રિલિજિયસ ડિસિપ્લિન્સ ને તરીકા જ કરશું, એસ્પેશિયલી ધ્રુજ પરેજી. ધ્રુજ પરેજ એટલે તમને સમજ પડે કે હું એક્સપ્લેન કરું. એટલે ધ્રુજ એટલે શું કે કંઈ બી આ જે કન્ટેજન છે તેનાથી દૂર રહેવાનું. ને તેમાંથી બે સૌથી મોટી ધ્રુજી આપણામાં કહેલી છે કે સૌથી મોટું એ લોકોનું કન્ટેજન છે એ ધ્રુજીએ બુજી ને એક ધ્રુજીએ નસું એમ કરીને. ધ્રુજ એ નસું એટલે શું છે? ડેડ બોડીમાંથી આપણે જોઈશું એ કેમ આવે છે ધ્રુજ નસું તે છે કે ધ્રુજી એ બુજી એટલે કે જે આપણે લેડીઝો બી અમુક ટાઈમ ઓફ ધ મંથમાં એ લોકો તેથી એ લોકોને દૂર બેસેલા છે અને આપણને અમુક ઇવન ડ્યુરિંગ ચાઇલ્ડ બર્થ એટસેટ્રા એમ આપણને કહ્યું છે. So a Dhruj Parej એટલે to be away from Dhruj and says his prayers regularly during the lifetime, then Asda strong થતું જાય. પણ કોન્સ્ટન્ટલી આપણી લાઈફમાં તો આપણે બધું પરફેક્ટલી કરી નથી શકતા. આપણે બહાર બી જઈએ છીએ, આપણી લાઈફસ્ટાઈલ જેવી છે, વી હેવ ટુ એક્સેપ્ટ ધેટ. સો આસ્તે આસ્તે અસદાની ઉપર માર પડે એન્ડ અસદા બિગિન્સ ટુ વીકન. અસદા યુ રિમેમ્બર ધેટ થર્ડ થિંગ જે ફિઝિકલમાં હતું તે. સો ધેટ ઇઝ વાય નાઉ ઇમેજિન કે જ્યારે અગાઉના પારસીઓ હતા ને ઇવન આજે બી જે લોકો એલ્ડરલી છે એ લોકોનો તમે જોશો પાયદસની અંદર તો 89, 90s બધા ગુજરી જાય. કારણ કે એટલી બધી ધર્મની તરીકતો એ લોકો પાળતા હતા કે જેને લીધે એ લોકોનું અસદા બહુ સ્ટ્રોંગ રહેતું. આજે હવે આસ્તે આસ્તે એમ થાય ને વિથ ધ પેસેજ ઓફ ટાઈમ અસદા વીકન્સ એન્ડ બિગિન્સ ટુ ટેર. એટલે હવે ધ મોમેન્ટ ઓફ ડેથ ઇઝ કમિંગ. હજુ ડેથ થયું નથી. જેવું અસદા બિગિન્સ ટુ ટેર ત્યારે હવે see the changes which will happen in those 9 constituents which I said. તો હવે શું થાય? જ્યારે begins to tear ત્યારે કહેર, remember that કહેર જે મારો એક્ઝેક્ટલી આ એમ સેમ શેપનું છે જેની અંદર 16 ચક્રસ છે, જેની અંદર 10મા ચક્રની અંદર શું છે? રૂવાન ને બૌદાંગ ને છે તે એને મેસેજ મળે છે. તો એ જ્યારે બી માણસ ગુજરવાનો હોય દિવસમાં on the dawn of that day the કહેર begins to exit એટલે કે આ મારી એમાંથી નીકળીને અહીંયા આવીને માથા આગળ આવી જાય પહેલા ચક્ર આગળ. તો એ કહેર ઇરિસ્પેક્ટિવ રાતના 10 વાગે બી કોઈ ગુજરવાનું હોય પણ સવારના 6 વાગ્યાથી એનો કહેર બિગિન્સ ટુ એક્ઝિટ. આપણે જો જોઈ શકતા હોય તો આપણે કહીએ કે આ બિચારા એવનને આજે જવાના છે. And we can't see all that. So it slowly begins to exit and it comes here. What happens when the care exits? Eમાંથી. Toe-માંથી, right? It exits from the right toe or the left toe. Toe-ની એરિયામાંથી નીકળીને અહીંયા આવે. But what happens? Think મેં હમણાં શું કહ્યું? કેરની અંદર શું છે? હમણાં મેં શું કહ્યું? કેરની અંદર 10મા ચક્ર પર સીટ ઓફ ધ રૂવાન છે એટલે કેર બળગ્યું એટલે રૂવાન શું થયું? કેરમાંથી પડી ગયું આઈપીની અંદર છે. રાઈટ? ધ રૂવાન હંમેશા કહેરમાં જ રહેવું જોઈએ. કહેર ઇઝ ધી શટલ. એકચ્યુઅલી ઉપર બી જશે ત્યારે પેલે જોઈશું કેમ અંદર પાછું બેસીને ઉપર જશે ચોથે દિવસે. તો ઇટ હેઝ બીન અનસીટેડ. એ ને બૌદાંગ હેઝ બીન અનસીટેડ ને આઈપીની અંદર છે. પણ ડ્યુરિંગ ધ લાઈફ ટાઈમ રૂવાન ઇઝ અસ્લીપ. ફોર સમ રીઝન એને સ્લીપમાં મૂકેલો છે. ઇટ ઇઝ નોટ અવેક. તો નેક્સ્ટ શું થાય છે? હવે અહીંયા તમે જાઓ છે ઉષ્ટાન જે છે. ઉષ્ટાન એટલે શું છે? આપણે શું કહેલું? વોટ ઇઝ ઉષ્ટાન? દમ, લાઈફ ફોર્સ જે છે. It exits through the eyes, nose, ears, mouth or any other opening of the body. જ્યારે એ ઉષ્ટાન શું છે? આપણે દમ કહેલું. એ કોથી આવે છે? ઉષ્ટાન જે સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાંથી આવે છે. ઇટ ફોલ્સ ઓન ધેટ ઉષ્ટાન. તો હવે ઉષ્ટાન જ્યારે જાલી થઈ ગયું ત્યારે માણસ દમ નથી લઈ શકતો કારણ કે તે બોડી અંદરથી નીકળી ગયું છે. રાઈટ? આઈપીમાંથી ચાલી ગયું. તો હી ટ્રાઈઝ ટુ ક્લિંગ ટુ ધેટ. તેથી એ શું કરે છે? માણસ શું કરે છે? મોટે દમ લે. દેટ ઇઝ વાય ટુ ધી એન્ડ ઓફ ધ લાઈફ જ્યારે જવાનો હોય એને ઓફો કે હજુ ગુજર્યા નથી. મને ઓફો છે. વી આર લુકિંગ એટ ધ લાસ્ટ સમરી ઓફ ઇવેન્ટ્સ હમણાં બિફોર ડેથ ને પછી આફ્ટર ડેથ વી વિલ સી ડેથ કરે થાય છે. બટ ધીઝ આર ધી ઇવેન્ટ્સ જસ્ટ પ્રિસીડિંગ ધેટ. ઓફો એવું ચાલે છે. અત્યારે આપણે જોઈશું કે ઓફો છે અત્યારે આપણને શું કરવાનું એ પ્રેક્ટિકલ ચીજો આપણે આસ્તે આસ્તે જોઈશું. ઓફો ચાલુ થયો પછી તેવીસી જે હતો તે બી નીકળી જાય. ને તે વખતે માણસ પોતાના માઇન્ડમાં હજુ બોડી એક્ટિવ છે, માઇન્ડ બોડી સાથે રિલેટેડ છે. એ એક કે એક જે આ જન્મમાં એને કામ કીધા છે એ બધું 1 સેકન્ડમાં આખો એના માથામાં ચાલે. આઈ મીન એની આંખની સામે એટલે કે હી ઇમેજિન્સ આંખ બંધ હોય તો બી
ઓફો ચાલતો હોય ત્યારે એ માણસની અંદર એક જાતની બીક થાય કે મેં સારું કીધું, કે મેં જે પર્પસને વરે ઉપરથી નીચે આવ્યો, ડીડ આઈ ડુ થિંગ્સ ઇન પેરેલલ ટુ દેટ કે અગેન્સ્ટ દેટ, કે મેં સારી ચીજો કીધી જેમ ધર્મમાં શીખવેલું તેમ મેં કીધી કે અગેન્સ્ટ કીધી, ત્યારે પેનિક થાય. હમણાં શું તો મસ્તી મજા કરે, કોને કહ્યું આ બધું અમથું છે, સદોગસ્તી અમને પેલો છે, ઓલું છે, ઓલું છે, એમાં શું થઈ ગયું, ટેક્સ નહીં ભર્યા તો શું થયું, અરે પેલો બી લુચ્ચો છે, પેલો બી ચોર લે છે, હું બી બ્રાઇબ કરું, બધું થાય. પણ જ્યારે ડેથ થાય ત્યારે એ બિગિન્સ ટુ પેનિક. હવે જો શું થાય, તેને લીધે શું થાય કે એના જે થોટ્સ ચાલુ થાય ને તો એક ફોર્મ લે. આપણે જસ્ટ ફોર ધ પર્પસ ઇંગ્લિશમાં આપણે ફોર્મને શું કહે, થોટ શેલ કે, એને આપણે કે મિત્રનો કોટલો, એટલે કે શબ એટલે કે બોડીના, મિત્ર એટલે થોટ્સનું એક ફોર્મ થાય ને એને તોડવાનું છે, કારણ કે એને લીધે રૂવાન ઉપર નથી જઈ શકતું. વિલ સી હાઉ આર સેરેમનીઝ વિલ હેવ. સો ઇન ઓર્ડર ટુ નો સેરેમની શું છે, શું થાય છે, વી હેવ ટુ નો. That is the interesting thing. So that gives us the rationale of why we do what we do. આપણે આગળ ચાલીએ તો આ એમાંથી શું ગયું, લેટ અસ સી. કહેર પહેલે ચાલી ગયો, રાઈટ, પછી આપણે તેવીસી બી ગઈ ને ઉષ્ટાન પેલો જે ડમ છે તે બી ચાલી ગયો. એટલે આ 9 કોન્સ્ટિટ્યુઅન્ટ્સ જે હતા તેમાંથી શું ખાલી હવે 6 બાકી છે. તેમાંથી પેલા તન નીકળી ગયા ને કોણ ગયા, કહેરની અંદર જે અહીંયા આવીને ઉપર બેઠેલું છે પહેલા ચક્રની ઉપર, પણ આઈપીની બહાર છે. ને ઉર્વાન ને બૌદ્ધમ જે કહેરના 10મા ચક્રમાં હતા તે આઈપીમાં જ છે, બટ દે આર નોટ ઇનસાઇડ ધ કહેર. કહેર તેનું પ્રોટેક્ટિવ એન્વાયરમેન્ટ છે, એક જાતનું એનું કવરિંગ છે, એક જાતનું એનું સ્પેસશિપ છે, આપણે કહીએ ઉપર જવાની વાળે. વિલ સી તેને લીધે શું થશે તે જો. નેક્સ્ટ, હમણાં સુધી આપણે અહીંયા સુધી આવ્યા, લેટ્સ ગો ફર્ધર. ના હવે પ્રવાસી બી આઈપીમાંથી નીકળી ને જઈને એ કહેરની અંદર પહેલા ચક્રમાં ચાલી જાય. આ ઇમ્પોર્ટન્ટ છે સમજવાને વાળે. ત્યારે હવે રૂવાન ને બૌદ્ધમ છે, રિમેમ્બર આઈ સેડ દે આર ટ્વિન્સ. બૌદ્ધમ ઇઝ ડિવાઇન વિઝડમ. એ પેલું રૂવાન સૂતેલું છે તેને જગાડે છે કે ભાઈ તું અહીંયા બધા હવે પ્રોબ્લેમ ચાલુ થઈ ગયા છે, જો બધું શું થઈ ગયું તે જો. You see, these are, તમે લાગે છે કે માણસ કેવા પર ફોલેજ, પણ these are the torments that the soul the human is experiencing still alive. એટલે હ્યુમન આપણે કહી શકીએ ઇઝ એક્સપિરિયન્સિંગ. મને લાગે બિચારા હવે એમ છે તેમ છે, પીસમાં રેસ્ટ ઇન પીસ, આરઆઈપી અપોન સો, he is not resting in peace, sorry. પણ anyway we will see, but we can bring him into peace and how we will see that. બૌદ્ધમ કે છે તો હવે શું થયું, પ્રવાસી બી હવે નીકળી ગઈ. So પ્રવાસી ઇઝ ગોન. રૂવાન ને બૌદ્ધમ ઉઠ કરીને કરે છે. તો હવે શું થાય છે, તો હવે ફાઇનલી આ જે યલો છે એટલે હવે મરણ થયું. આ પોઈન્ટે અહીંયા સુધી જસ્ટ બિફોર છેલ્લા મોમેન્ટ્સ ઓફ લાઈફ છે. હવે શું થયું કે અસદર પેલું આસ્તે તૂટતું ચાલ્યું ને આખું કોલેપ્સ થઈ જાય છે. અસદરની અંદર શું છે, જાનની સર્કિટ છે, એટલે એ બંધ થઈ જાય છે. એટલે શું થઈ ગયું, પેલું ઉષ્ટાન તો હવે નથી, ઉષ્ટાન નથી તેથી જાનની સર્કિટ બી બંધ થઈ ગઈ. એટલે આપણે ક્યાં એવનનો જીવ ગયો. હવે ઓફો બી સ્ટોપ થઈ ગયો ને હવે એવન ગયા. એટલે શું, એવનનું હીટ બી હતી જે અસદરની અંદર, રિમેમ્બર આઈ સેડ હીટ, એ બી બંધ થઈ જાય. તેથી બોડીનું ટેમ્પરેચર જ્યારે ગુજરી જાય ત્યારે શું થાય, ધરમ. એટલે આ એમ બધું પરફેક્ટ એક્સપ્લેનેશન છે બધી ચીજને વરે. તો હવે આ યલો એટલે કે હવે ડેથ થયું તેની પછીનું શું છે, ધીસ વોઝ સો ફાર બિફોર. હવે એટ ડેથ શું થશે આપણે જોઈએ. તો હવે શું થાય છે, હવે ઇન્ટરેસ્ટિંગ છે, આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એક સેકન્ડ કે તમે સમજો કે હવે શું થયું કે બોડી એટલે કે શું, બોડી ખલાસ થઈ ગયું, અસદ ખલાસ થઈ ગયું, એટલે બોડી એટલે તનુ ને ગૈઠા બી ખલાસ થઈ ગયા, આપણા ઓર્ગન્સ આસ્તે આસ્તે. તો શું થાય છે, રિમેમ્બર વી સેડ બોડી શાનું બનેલો છે, એટમ્સ. એટમ્સની પાછળ શું છે, અનાસરો છે. અનાસરની અંદર શું છે, આકાશબાદ ભાગ છે, તેની સાથે શું છે, ગુડ એન્ડ ઇવલ બી અંદર છે. હમણાં સુધી બોડી જ્યારે લાઈફ હતી, જ્યારે એની અંદર જાન હતો અસદરની અંદર, તો સુધી ગૌ ને બહુમ જે છે એ સાથે હતા. પણ હવે જેવી લાઈફ ગઈ કે ધ ફોર્સ વિચ વોઝ હોલ્ડિંગ ધીસ ટુ ટુગેધર ઇઝ નો મોર. સો ગૌ છૂટું થઈ ગયું, ગુડનેસ ને ઇવલ છૂટું થઈ ગયું, બહુમ છૂટું થઈ ગયું. તો શું કરે છે માલૂમ છે, બળ જે હરેમન છે ને, નેગેટિવ ફોર્સ કુદરતની અંદર છે, ત્યારે આ નેગેટિવ જે વહુન છે
તેને ઉશ્કેરે છે. એને ઉશ્કેરે છે ને કે તું હવે જઈને પેલું સોલ કો છે, રૂવાન કો છે, આઈપી ની અંદર જ છે. નહીં, હજુ અંદર નથી ગયું. રૂવાન કો છે? રૂવાન તો અંદર આઈપીમાં ફસી ગયેલું છે, કારણ કે ઘેર ચાલી ગયું ને રૂવાન હજુ સૂતેલું હતું, ઉઠ્યું નહીં. સો નાવ હી સેઝ કે તું આ રૂવાનને જઈને કેપ્ચર કર. કોણ કે? અરે મન પેલા બોગને, આપણે ઇવલ એલિમેન્ટને કહે છે કે જઈને કેપ્ચર કર. તો એ શું કરે છે કે એને એટલું એનર્જાઇઝ કરે છે આપણા નેગેટિવિટીને અંદર, કે એમાં એક બહુ જાસ્તી નેગેટિવ એક ફોર્સ પેદા થાય છે, જેનું નામ છે ધ્રુવ જે નસો. એ સૌથી કાતિલમાં કાતિલ, એટલે કાતિલને શું કહે આપણે ઇંગ્લિશમાં? મોસ્ટ પોટન્ટ, હા, મોસ્ટ પોટન્ટ, ડેડલી, યા, મોસ્ટ પોટન્ટ ઇવલ જે છે તે. એ શું કરે છે? એ સીધું પેલું રૂવાન હજુ નથી ગયું બહાર કેહરની અંદર, ઇટ ઇઝ અનસીટેડ, રિમેમ્બર? એ એના પ્રોટેક્ટિવ કવરિંગમાંથી બહાર પડેલું છે, હજુ તો જસ્ટ ઉઠેલું છે, બૌદાને ઉઠાડ્યું છે, અને ઇઝ ગ્રોગી. આપણે સવારમાં કેમ ઉઠીએ? જેમ તેમ પેલા એમ પકડીને પછી આસ્તે આસ્તે એમ ઉઠીએ છીએ, રાઈટ? તો રૂવાન તે સ્ટેજમાં છે ને ધ્રુવ જે નસો ઇઝ ઇન ફૂલ ફોર્સ પેલા એનર્જાઇઝ કરીને એને એટેક કરવા કહું કે એને લઈ લે. ધેટ ઇઝ વોટ અરેમન્સ ટાસ્ક ઇઝ. ઇમેજિન, આપણે કહીએ એવન ગયા બિચારા બેસતી એવન પીસમાં આવે, એવનનો ડાયાબિટીસ નથી, એવનને કેન્સર નથી, એવનને કઈ બી દુઃખ નથી, અંદર શિકાર ટર્મોઇલ ચાલે છે, અંદર ટેરર ચાલે છે, પણ એ બોડી નથી જોતા. એ સોલ ઇઝ ગોઈંગ ટુ બી અફેક્ટેડ, કારણ કે આ એટેક જે ધ્રુવ જે નશું કરે છે એ સોલની ઉપર સ્ટ્રેટ એટેક મારે છે. તો હવે જો શું થાય છે, બીજું શું થાય છે કે એને જે સારા કામો કીધેલા લાઈફમાં ને ખરાબ કામો બી કીધેલા, રાઈટ? માણસો એટલે ખરાબ એટલે કે એંગર કીધેલો, કોઈને છેડેલો, જે ગમે તે બોલેલા, ન્યાય કીધેલો, એટલે બધું. સો સારામાંથી એક ફોર્સ ઉભો રહે છે, તેનું નામ છે નલ્લો સરોજ. વી વિલ સી એનો શું ફંક્શન્સ છે. ને જે ખરાબ ચીજો છે તેમાંથી અયશ્મ કરીને ઊભો થાય છે. તો હવે શું થશે કે આ એટેક જે છે ધ્રુવ જે નસુનો રૂવાનની ઉપર, એ કોણ? રૂવાન હજુ તો ઇટ કેનોટ ડિફેન્ડ ઇટસેલ્ફ બીકોઝ ઇટ્સ સ્ટીલ ઇન અ ગ્રોકી સ્ટેટ. તો હુ ડિફેન્ડ્સ? એનો નલ્લો સરોજ. એટલે જે સારા કામ કીધેલા તેમાંથી જે ફોર્સ ઉભો થયો, જેને નલ્લો સરોજ કરીને કે, એઝ અપોઝ ટુ સરોજ યઝર, એ નલ્લો સરોજ જે આપણી અંદર છે એ ધ્રુવ જે નસુને આવવાને દૂર રાખે. એટલે શું? એટલે કે એનામાં પાવર હોવો જોઈએ, એને દૂર રાખવાને. એનામાં પાવર કેમ આવે? જો આપણે લાઈફમાં જાસ્તી હવે આલમ કરીએ, ખાઈ પીને મારે એમાં શું જરૂર છે, હા એને તો એમ છે તેમ છે, એમ કરી લે ને યાર, કોણ જવા ગયું, પેલું છે ઓલું છે, ત્યારે હા જાસ્તી ફોર્મમાં હોય એ ધ્રુવ જે નસું ને આ સ્તંભો સરોજ છે. તો જે રૂવાન અવેકન થાય છે ને, આસ્તે આસ્તે ઉઠે છે, તો આ બે જન પ્લે એન ઇમ્પોર્ટન્ટ રોલ. સરોજ યઝર શું કરે છે કે રૂવાનને ઉઠાડે છે કે તું જાગૃત થા, અવેકન થા, અને ધ્રુવ જે નસું તારી પાછળ પડ્યો જ કરીને. ને આ રાસ્કલ એટલે કે આપણે જે એને જન્મ આપ્યો છે, મેનિફેસ્ટ કીધો છે, એ એને અનકોન્શિયસ કરે છે મારીને. સી અંદર કેટલું ટર્મોઇલ જલે અજુલતા આપણા બિચારા ગુજરેલા ઘેરની અંદર જ છે, ધોલિયાની ઉપર છે. આપણે ક્યાં હવે ગયા તો ભાઈ એવાના શેર્સ કોણ લેશે, એવાનો પેલો બિલ્ડિંગ કોણ લેશે, એમને નહીં કરવું, એવા લાફડા છે, પેલાને ટેરરાઇઝ થઈ જાય છે. પણ ધર્મે શું કહ્યું છે? ફિકર નોટ. બધી ચીજ આપણી પાસે છે, આ બધાને કરેક્ટ ને ફાઇન કરવાને મળે, પણ એ કરવી જોઈએ. લેટ અસ સી વોટ હેપન્સ નાઉ. સો let us go to the next one. Therefore, now you see the importance કે લાઈફમાં સારા કામ શા માટે કરવા જોઈએ, રાઈટ? કોણ જોવા ગયા? તમે જ પોતે જોશો છેલ્લે. And then you will repent for all the things. The person will repent for all the things. હમણાં તો માઇન્ડ ચલાવે છે, હમણાં આપણું રવાજ નથી ચલાવતો, માઇન્ડ ચલાવે. માઇન્ડ તો બોડી સાથે છે, એટલે એ ગુડ એન્ડ ઇવલ જેવું છે એની અંદર. એ તો succumb to temptation or resist temptation. So what do we have now? All right. હવે અઝદબી ગયું. So we will see that. અઝદ ગયું એટલે તનોને ગૈથા બી ગયા. એટલે આપણા આઈપીની અંદર ખાલી હવે આ બે ચીજ ફસી ગયેલા છે. એ રૂવાનને કહેર જે અહીંયા છે, આઈપીમાંથી બહાર આવીને અહીંયા છે, તેની અંદર બેસાડવાનું છે, રાઈટ? સો એ દોડે એ પેલું ગ્રોગી છે,
પેલો નલ્લો સરોજ જે છે તેને ઉઠાડવાની ટ્રાય કરે છે, પેલા ધ્રુવ જે નસુને એટ બે રાખે છે ને દૂર રાખે છે, ને પેલો હૈશમ લુચ્ચો પેલાના કોન્શિયસનેસને બંધ કરે છે. તો આ એટલો છે તે રૂવાન છેલ્લે ઉઠીને બૌડક સાથે જઈને આઈટીમાંથી એક્ઝિટ થઈને કેવડના પહેલા ચક્રમાં જવાની ટ્રાય કરે ને કે બારનું ઠોકે પહેલા ચક્રનું કે ખોલો ખોલો, આઈ વોન્ટ ટુ એન્ટર. પ્રવાસી તો છે, પ્રવાસી કહે છે કે નો, ધ ડોર વિલ નોટ બી ઓપન. આ બધાના કેસમાં થવાનું છે. હા, ને થાય છે. તમે અંદર નહીં આવી શકો કાંઈ, તો કે તારી પાછળ જો કોણ છે તે. તો પેલા એની પાછળ કોણ છે? રૂવાનની પાછળ પેલો ધ્રુવ છે નસુ આખો વખત એની પાછળ એકદમ એટેક કરવાને વળે છે. મીન્સ કે જો બારનું ખોલશ તો પેલો બી અંદર આવી જશે. સો યુ હેવ ટુ ડુ વોટ? ધ્રુવ જે નસોને ઇમ્પોર્ટન્ટ કરવાનો છે, એનો જે પાવર છે એને ઓછો કરવાનો છે, એને કંટ્રોલ કરીને એને કશની અંદર મૂકવાનો છે કે એ આટલો સ્ટ્રોંગ નહીં થાય. તો પછી કહેતનું બારનું ખુલશે ને રૂવાન અંદર જશે. કરેક્ટ? સો હવે આપણને શું કરવાનું છે? આ બધી ચીજો તમે જોઈ તો હવે એનો આપણને બંદોબસ્ત એટલે અરેન્જમેન્ટ એને વડે કરવાનું છે. સી આપણો ધર્મ કેટલો ફાઇન બધી ક્રિયાઓ પરફેક્ટ એને વડે છે. સૌથી પહેલા શું કરવાનું છે કે આ ધ્રુવ જે નસુ જે છે એ બહુ પાવરફુલ છે, એને સ્લો કરીને ઇમ્પોર્ટન્ટ કરવાનો છે સો દેટ રૂવાન પછી કહેરમાં એન્ટર થઈ શકે ને તો સુધી પ્રવાસી બારનું નહીં ખોલશે. તો તે ચીજો શું કરે છે, હું ખાલી એમનાથી એન્યુમરેટ કરું છું, એન્ડ ધેન વી વિલ સી હાઉ ઇટ થાય. સચકાર ને સગડી એ બેવ ચીજ કરશે. તે બધી ચીજ પ્રોબ્લેમને વરે ડિઝીઝને વરે સોલ્યુશન આપણી પાસે છે. પછી બીજું શું છે? આપણે કહ્યું ને થોટ શેલ એટલે પેલો માણસ ગુજરી જાય ત્યારે એનું બધું પેલું આવે છે કે મારા બૈરી બચ્ચાનું શું થશે, મારા આ બધા ઇન્વેસ્ટમેન્ટ્સોનું શું થશે, હવે આ બધું હું દુનિયામાંથી સડનલી હવે શું થશે, એ બધું એ ગભરાઈ જાય છે ને તે રૂવાનને શું કરે છે? ઇટ ડઝ નોટ અલાઉ ધ રૂવાન ટુ ગો પ્રોગ્રેસ. એ કોન્સ્ટન્ટલી એટ્રેક્ટ થાય ટુવર્ડ્સ ધી અર્થ, બટ ઇટ સપોઝ ટુ, કારણ કે તો આપણું ખરું ઘેર છે, આપણે પહેલે જ કહ્યું આપણે અહીંયા તો ટેમ્પરરી આવ્યા છે, સાને વરે વી સેડ ધેટ. સો તે કરવાને વરે એ જે શેલ છે હવે એ કેટલું હાર્ડ હોય ડિપેન્ડિંગ ઓન માણસ કેટલો મટીરિયલિસ્ટિક છે ઇન ધીસ લાઈફ. સોરી, હું તમારો ક્વેશ્ચન ભૂલી ગયા કારણ કે એનાથી હા હા ઓકે કોઈ વખત છે ને એ ફ્લો પછી સ્ટોપ થઈ જાય તેથી આજે સોરી અબાઉટ દેટ. તો હું શું કહેતો હતો? હા, એ જેટલો મટીરિયલિસ્ટિક હોય દુનિયામાં આખો વખત કાંઈ જ કર્યા કરે. બધા આ ઘેર લીધું, બીજું ઘેર લીધું, મર્સિડીઝ લીધી, BMW લીધી, પેલો કેટલા ઘેર થયા, અડવાદામાં ઘેર, પેલો લોનાવલામાં ઘેર, પેરિસમાં ઘેર, બસ તેમાં ને તેમાં જ ધર્મને વરે ટાઈમ જ નહીં. પછી એ શેલ બહુ ડેન્સ હોય, હાર્ડ હોય, એને તોડવાનું. તેથી આપણને શું કહ્યું કે ભાઈ યુ બી ઇન ધ વર્લ્ડ બટ નોટ ઓફ ઇટ. એટલે કે શું કે આપણને દુનિયામાં તો જીવવાનું છે, પૈસા તો કમાવાના છે. કોઈ નથી કહેતું કે આ બધું છોડીને તમે દબાવવાનું એટલે હિમાલયસ પર જઈને તમે એસેટિક થઈ જાઓ. નો, વી આર સપોઝ ટુ લિવ આર લાઈફ, વી આર સપોઝ ટુ પરફોર્મ ઓલ આર ફંક્શન્સ, ઓલ આર વર્લ્ડલી ડ્યુટીઝ, પણ એવી રીતે કે બસ આખો વખત તેનું તે જ નહીં. ને સાથે સાથે આ બી કરો. તેથી પારસીઓ જો ભણે બી, ગણે બી, પેલું બી કરે, ઓલું બી કરે, જરા ટાઈમ મળે કરે. હા, પછી એમ જ બધા આ બી કરે, કમ્પ્લેન બી કરે. જો નહીં પેલો સવારનો ભણવા બેસો ને પેલો પાઉંવાળો આવે, પછી પાછું ભણું તો પેલો ઘોસવાળો આવે, પોસ્ટમેન આવે, કેટલામાં કંઈ ભણાતું જ નથી મારાથી, પછી તપી ફનગીમાં ભણવા બેસે. પણ પારસીઓ એફર્ટ કેટલી કરે છે આ બધી ચીજ, એન્ડ યુ ગેટ એન એફર્ટને વડે બહુ મોટી માર્ક્સ મળે. બધું નહીં થાય તો કંઈ નહીં, પઢાઈથી જોઈ કે કેટલી મહેનત તમે કરો છો. પણ ડ્યુટીઝ પહેલે આવે. ડ્યુટી ટુવર્ડ્સ યોર ફેમિલી, ટુવર્ડ્સ યોર લવ્ડ વન્સ, એ પહેલે કરી ને પછી રિલિજનનું જે કરવાનું છે. પણ અમુક ચીજો યુ કેનોટ સેક્રિફાઈસ, સદરોગસી નહીં કરી શકાય. તેને વર્કમાં કોઈ ફેમિલી મેમ્બર્સ વર્કમાં નથી આવતા. સો એ છે, એને તોડવાનું છે. વી વિલ સી હાઉ. સો ઘે સારનાનો રિચ્યુઅલ વિલ બ્રેક. ઘે સારનું એટલે શું? ફાઇડસ જે આપણે કહીએ છીએ, તેમાં જે અવનવર ગાથા. વી વિલ સી. આપણી પાસે બધું સોલ્યુશન છે, ડોન્ટ વરી. હવે બોડીની અંદર અનાસરો બહાર કાઢવાના છે, રાઈટ? કારણ કે તેની અંદર ગુડ ને ઇવલનું પ્રોપોર્શન આપણે ચેન્જ કીધું છે. હંમેશા કોઈ બી માણસ હોય, કેટલો બી ખરાબ હોય, પણ એ લાઈફમાં કંઈનું કંઈ સારું તો કરે, એટલે એના અનાસરોમાં ડેફિનેટલી ઇમ્પ્રુવમેન્ટ તો હોય. તો નેક્સ્ટ જન્મને વરે એ જે બોડી છે, બોડીની જે અંદર એટમ્સ છે, તેની અંદર જે અનાસરો છે તે લોકોને એક્સ્ટ્રેક્ટ કરીને કેથે મૂકવાના છે. યુનિવર્સિટી કોણ મૂકવાના છે તે એક કુદરતની અંદર રિપોઝિટરી છે, એક સેફ ડિપોઝિટ વોલ્ટ છે, જેમાં લખેલું છે કે 100 ના અનાસર રુસ્તમ જ્યાં, કિસ્તમ જ્યાં, નિશા જ્યાં બધાના છે.
તો નેક્સ્ટ ટાઈમ જો એવન રીઇન્કાર્નેટ કરવાનો હોય તો તે જ અનાસર લઈને એવનનું બોડી બનશે. તો એ કોણ ચાર્જમાં છે એને દમયસકનું નામ તમે સમજ્યો હશે. તો એ કેમ થાય? દોખમે નશીની ખુરશેદ નગી રેશની ને દમયસકનું આફરીન ગાન એ લોકો બનશે. એ કોને બનશે તે જોઈશું આપણે. જ્યારે પાછલી રાતનું આપણે ઉઠમણું કરીએ ને ત્યારે દમયસક આપણને ખબર નહીં, તો મોગેટ બનતો જાય ને આપણે વિચાર કરીએ કોરે ઘરે જવાનું છે, આટલો લાંબો કાંઈ કરે મોટા મોટે શો બને છે. પણ ફાઇનલી તો તે વખતે દમયસકનું આફરીન ગાન કરે. બીજું શું કરવાનું છે આપણને? હવે રૂહાનને એક વખત કહેરમાં બેસશે, જો સત્કારને સંગીત કરે તો કહેરમાં બેસશે. કહેર એની સ્પેસશિપ છે જે ચોથે દિવસે ઓન ધ ડોન ઓફ ધ ફોર્થ ડે એને આપણે ચરમની બામદાટ કહીએ, રાઈટ? ત્યારે ઇટ વિલ ટેક ઓફ. સો ઇટ ઇઝ દેટ ધ કહેર ઇઝ ઇટ્સ શટલ, સ્પેસ શટલ આપણે કહીએ ને, સ્પેસશિપ, સોરી, સ્પેસશિપની અંદર બેસી ઓલરેડી બેઠેલું છે. જો આ કીધું, આ જો નહીં કરે, નાવ યુ સી ધીસ થિંગ્સ. કે જો નહીં કીધું તો એમ છે ને, એ બધું અગાઉનું છે, અંદર છે, પેલું છે, ઓલું છે, એમાં કોમન સેન્સ છે. કમાન, એમ શું છે? યુ ડોન્ટ ડુ ધીસ, યુ ડોન્ટ ડુ ધેટ, રાઈટ? તમે સજ્જુ બોનું નહીં ખાવ, તમે વેજીટેબલ્સ નહીં ખાવ, આખો વખત મીટ ને તે બધું જ ખાવ તો યુ ગેટ ધી કોન્સિક્વન્સીસ. કઈ બી ચીજ એક્શનના કોન્સિક્વન્સીસ છે. તો સિમિલરલી એ જો કીધેલું હોય તો એ ચોથે દિવસે સવારના એ ચીનવટમાં પૂગી જાય. ચીનવટ કોણ? આપણે જોઈશું. ધેટ ઇઝ ધ ડેસ્ટિનેશન. આપણને તો રૂવાના જ છે, એ આપણું ઓરિજિનલ ઘેર છે, ફિકર કરવાની જરૂર જ નથી. આ બધું કરશો તો બધું થઈ જશે. એ આ બધી ચીજો પ્લસ 4 દિવસની સેરેમની વિચ વી આર ગોઈંગ ટુ સી ટુડે, એ બધી હેલ્પ કરશે. ઇન અધર વર્ડ્સ, આપણને ફિકર કરવાની નથી. જેમ આપણે ટ્રેનની ટિકિટ લઈ ને ટ્રેનમાં બેસીએ તો હોપફુલી, એકચ્યુઅલી આઈ ડોન્ટ નો ઇન્ડિયન રેલવેઝના પ્રોબ્લેમ છે આજકાલ, બધા જાત જાતનું થઈ છે, પણ જનરલી ધ કોન્સેપ્ટ ઇઝ કે જેને કે યુ વિલ રીચ યોર ડેસ્ટિનેશન. તેમ આ થશે તો યુ વિલ રીચ યોર ડેસ્ટિનેશન એટ ધી અપોઇન્ટેડ ટાઈમ ઇન અ વેરી સેફ મેનર. If none of these are done, or if something else is done in place of this, તો રૂવાન આપણે કહે ને રખડી જશે. એટલે મીન્સ સી, કારણ કે એ ડેસ્ટિનેશન એ કોથી પાસ થાય છે until it goes to ચીનવટ. ચીનવટ કંઈ અંધેરીની બાજુમાં નથી, જોગેશ્વરીમાં. એટલે એ જગાએ છે ને તો કયા કેટલા ડાયમેન્શન્સ ને કેટલા રિજન્સ તો સોલને પાસ કરવાના છે. પણ આ જો કરશો તો ફટ દઈને ચોથે દિવસે સવારના કામ પૂછશે. Alright, so these are the things we are going to see one by one. બીજું શું છે? નલ્લો સરોજ જે છે ને એ પેલા વિષમ સાથે મારામારી કરે છે, એને સ્ટ્રોંગ કરવાનો છે. એ પછીથી ચોથા દિવસ પછી બાજ આફ્રિકન ફરોક્ષી સતુમે જે બધા એવરી ડે કરાવીએ 10 દિવસ સુધી, કે જ્યાં સુધી બી until the person is alive, I mean until we are alive, descendants are alive. હવે we go back. આપણે જાણો કે માણસ જ્યારે મરવાનો હોય ત્યારે શું શું થાય છે. તો હવે આ પ્રેક્ટિકલ ચીજો છે કે આપણને શું કરવાનું છે રાઈટ. તો જ્યારે એવન આપણને માલુમ પડે કે એવનનો ઓફો ચાલુ થાય તો એવનને છેલ્લે બોડી ઓફ ધ સ્પંજ વિથ વોટર નહીં થાય તો કંઈ નહીં, ઇમ્પોર્ટન્ટ પાણી હમણાં છે, હજુ ગુજર્યા નથી. ગુજર્યા પછી પાણી નહીં લગાડાય, એક ચીજ હજુ ગુજર્યા નથી. અહીં થાય તો થાય, નહીં તો થાય. સેટ ઓફ ક્લોઝ શુડ બી પુટ ઓન. માથું એવનનું જો નહીં થાય ક્લોઝ તો એવનનો ઓલરેડી હોય તો માથા પર જઈને ટોપી મૂકી દેવાની, એવનને કવર કરી દેવાના. પછી સ્પિરિચ્યુઅલ એક્ઝિક્યુટિવ એટલે જે બી એવનનું કામકાજ કરવાનો હોય, જે રિલેટિવ હોય એ પોતે પોતાની કસ્તી કરે. એ પછી શું કરે કે એને કસ્તી ગુજરેલાની બી અંટાઈને ટાઈ કરવાની. આજે કોઈ કરતું નથી, પણ આ ધીઝ આર ધી આઈડિયલ થિંગ્સ વિચ શુડ બી ડન આઈ એમ ટેલિંગ યુ. ઓલરાઈટ, પંથકી ફોન કરવાનો કે હવે થોડા વખતમાં જશે, જરાક મોબેડોને કહી રાખજો. પછી આ ઇમ્પોર્ટન્ટ છે કે હોમ વોટર, યુ નો હોમ વોટર એટલે કે અગિયારીની અંદર જે લોકો ઈજસ લઈને ક્રિયા કરે ને ત્યારે હોમ પાઉન્ડ કરે. મને આવો એટલે કે કૂવાનું પાણી લઈને પાણી, તો ધીમા જે સેરેમનીમાંથી એ જે હોમનું પાણી નીકળે, હોમનું પાણી કે એટલે કે ને નહીં તો કે આવ, નહીં તો કે નીરમ શુડ બી પ્રોક્યોર્ડ ફ્રોમ નજદીકની અગિયારી આતસ બેરામ ને એવનના થોડા ટીપા. હવે એવન તો બિચારા એમ છે, પણ ખાલી એને પીવાડવાનું નથી કે ભાઈ આખો ગ્લાસ ભરીને, તો ખાલી 2-3 ટીપા ખાલી જીભની ઉપર પડે, કારણ કે એવનનો કોન્શિયસનેસ ને રૂહાનનું કોન્શિયસનેસને અવેકન કરશે. So pour 3 or 4 drops into the mouth of the relative. હા, રૂહાનને જાગૃત કરવાને માટે
રૂવાનને છે, નોટ ધ બોડી. હા હા હા, ઓમ તો પેલા ઈરાનમાં મળે છે ને, ઈરાન ને ઇજસનેમાં એ લોકો. અહીંયા શું કરે તે મને નથી ખબર. આઈ ડોન્ટ હેવ ટુ આસ્ક યોર અગિયાર. હા જનરલી હોવું કેમ કે ઇજસને કરે જો બી પાવમેલની કરે ને ઇજસને કરે તો હોય છે. જી આઈ હોપ કે બધા કરતા હોય. હવે કઈ ખાસ કરતા નથી. સી લુક એટ વેર વી હેવ કમ, વેર વી આર ટુડે. આપણે બધું જસ્ટ લોસ્ટ એવરીથિંગ. વી આર પેલા આપણે કે ને આપણે આપણા પગની ઉપર જ આપણે એક્સ મારીએ એવી રીતે હાલત છે. હવે જે છે તે હું તો ખાલી આઈડિયલ કહું છું, જે મળે તો મળે, નહીં તો નહીં, આગળ જોઈએ ને તો પૂરું નહીં. હવે આ ઇમ્પોર્ટન્ટ છે. એક અફરગાનિયામાં ફાયર એટલે કોલસા મૂકીને મજાનું કરો, નહીં થાય તો એક દીવો કોપરેલ તેલનો કે કઈ બી આપણે સળગાવીને માથા જો સુતેલા છે તો ને ઘણા દિવસો સુધી એને ચાલુ રાખવાનો હોય દીવાને. મેક શ્યોર કે એને કન્ટિન્યુઅસલી ચાલુ રહે. આતશની હા અહીંયા મેં લખેલું ને તો અમુક રિસાઇટ આતશનિયાસ ઓર આતશનો નમસ્કાર આ આપણને કરો. હા આ ઇમ્પોર્ટન્ટ છે. પટેટ પશેમાની રૂવાનના એને માટે એટલે આપણને રૂવાનની ઇવન સુતેલા જો હોય બાજુમાં બેસીને આ કસ્તી કીધી ને પછી આપણને આ બનવાનું પટેટ. ઓકે હજુ ગુજરિયા નથી, ઇવન જીવતા છે. હા નહીં આપણે કોણ સમજીએ કે ગુજરાતી તમે સમજો તો હું શું કરું. પણ મેં શું કહ્યું કે જ્યાં સુધી પેલા ઓફો પુરાણા ઓફો હજુ ચાલે છે તો બુદ્ધિ કેમ ગયા ભાઈ. ડેથ ઇઝ ઇમિનેન્ટ થાય જોબ નહીં રેગ્યુલર પટેટ કરવાની. હા એવનને એટલે કે એક પટેટના મિત્ર એવનના કાન પર પાય. હા હા સડન ડેથનું જુદું છે, મને ખબર નથી કે આ તો રેગ્યુલર શું છે તે વખતે આપણે કહે. સડન ડેથમાં શું છે કે આ બધું કઈ ચીજ થતું નથી આપણે. વી કેનોટ ડુ ધેટ. ઓફો નથી, કઈ બી નથી. હમણાં મજાના ખાઈ પીને આવ્યા એમાં જાય ને પછી હાર્ટ એટેક થઈને ગુજરી ગયા. તો પછી એ રૂવાનું નસીબ છે કે એને આ બધી ચીજો નહીં મળે. And we always look at the physical thing. That is the whole problem. All right, so let's continue. At the very end, જ્યારે બ્રેથ ઘણો આવે ત્યારે આપણે 5 યથાવ ને 2 તાન હશે. actually તાન હશે હોવો જોઈએ. હા સોરી અહીંયા 2 લખ્યા છે અહીંયા. It should be 3 હશે બોક્સ. ઓકે હવે નેક્સ્ટ હવે આ ઇમ્પોર્ટન્ટ છે. છેલ્લા જે આ ઇવન સુતેલા હોય ને એમ એંગ્રી પેલા એમ દમ લેતા હોય બી નો કે હવે જવાના છે. એ બહુ ડીપ એંગ્રી, કારણ કે એને આંખની સંબે ઇવન બધા આખું લાઈફ શું કીધું એવને શું ગોટાલા કીધા ને શું સારી ચીજો કીધા એ બધું ઇવનને આવે ને ઇવન બહુ સેટ થઈ જાય. એ વખતે આપણને કામ ને સાયલન્સ બિચારા બોવાથને એટલે બધું રડવાનું નહીં. એટલે રડવાનું એટલે આપણે નેચરલ વી આર હ્યુમન બિંગ્સ ને આપણામાં ઇમોશન્સ છે પણ નોટ દેટ પેલો અગાઉ કરતા હતા ને પેલા બાલ પીખી નાખતા હતા ને માથું અફાડતા હતા ને પેલા ચિતલો તોડતા હતા ને બધો ફાડી નાખે સારીને એટલું બધું ઓલ ધોઝ થિંગ્સ યુ શુડ ડુ. ઓન ધ કોન્ટ્રી દેટ સ્ટોપ્સ ધ રૂવાન, કારણ કે એ એટ્રેક્ટ થઈ જાય અર્થની ઉપર. એને જવા નહીં મળે આગળ. અડધા વિરાસમાં એક મોટી સીન છે. અડધા વિરાસમાં હું ભૂલી ગયા હમણાં પણ એ હા હા એ રૂવાન છે. અડધા વિરાપ તો તમને માલુમ છે. should I go because we don't have the time, forget it. એ અડધા વિરાપ જ્યારે ઉપર ગયેલા ઉપરની દુનિયામાં ત્યારે એવનને સોલ્સ જે ગુજરી ગયેલા એનો આખો ચિતાર એટલે કે આખું બતાવેલું કે એ લોકોની શું લાઈફ છે, કેવી રીતે જીવે છે ઉપર. તો સારા સોલ્સની જગામાં ગયા ને જે ખરાબ એટલે કે આપણા જેવા સિન્ફુલ સોલ્સ એટલે ખરાબ નથી પણ નેગેટિવ છે પાછા રીઇન્કાર્નેટ એ લોકોનું બતાવેલું. તે એક જગાએ બતાવ્યું. હવે આ એલેગોરિકલ છે, લિટરલ નથી લેવાનું કે એક સોલ એવું છે કે જે આખો પાણીનો તલાવ છે, પાણીનો તલાવ છે એટલે કે યુ નો બોડી ઓફ વોટર છે. It tries to cross and it cannot. It comes back again. It's not because it has to go ahead but it cannot. તે અડધા વિરાપ સરોશ યઝદને પૂછે છે, કારણ કે સરોશ યઝદ એવનના ગાઈડ છે. સરોશને બેરામ યઝદ હા હા સરોશને આદર યઝદ એ એવનના ગાઈડ છે. તે પૂછે છે કે ભાઈ આ સોલે શું કીધું, આ શું ચાલે છે અહીંયા. તે એ કહે છે કે એવનના રિલેટિવ્સ નીચે છે ને તે બહુ રરે જ ને તે it cannot cross. It's an allegorical thing. There's no water or anything, but it's trying to show કે ઘણું જો રરે ને આપણે રરવાનું તો રરવાનું, that's not an issue. પણ આ બધું એકદમ મહત્તમ જે આપણે કહીએ તે નથી કરવાની. That prevents, that attracts the soul, does not let it go ahead. All right. Calm and silent. હાજી
સ્પીક ટુ ધ પર્સન ઇન અ સોફ્ટ વોઇસ એન્ડ કન્સોલ હિમ કે તમે ફિકર ના કરો. એમને કહેવાનું કે અરે તમે કોણ ચાલ્યા યા મને છોડીને જાઓ. આપણે કહીએ જ ને હું એકલી થઈ જવાશ કે એકલો થઈ જવાશ, આ બધું શું કરશો એમ છે, કોણ જશે બચ્ચાઓને? નહીં. કે ભાઈ તમારું બધું કરશો તે વખતે જો શું કહેવાનું છે આપણે બધું કરશું, તમે ફિકર ના કરો. તમારું તો ખરો ઘેર ત્યાં છે, મમ્મા પપ્પા એટલે એવાના મમ્મા પપ્પા બધા છે, બેન બધા ત્યાં છે, રિસીવ કરવા આવશે, ફિકર ના કરો, ઇઝી છે. આપણે અહીંયા બધું કરશું. શું કરશું? કે આપણે બધી તમારા ક્રિયા કામ કરશું. આ આપણી ફરજન જે આપણે કહીએ ને એ આપણી રિસ્પોન્સિબિલિટી છે ટુવર્ડ્સ અવર ડિયર ડિપાર્ટેડ રિલેટિવ્સ. એ જો આપણે ચૂકીએ તો એવનને બી તકલીફ થાય ને પછી આપણે બી જ્યારે જવાના હોઈશું ને તમે જોઈ લઈશું બધું. હવે જોવાનું છે હમણાં તો આપણે એમાં શું થઈ ગયા, બધું અભાવ છે, જૂનું છે, મોબાઈલો પૈસા બનાવે છે, બધું છે. બોલો હમણાં પ્રોબ્લેમ નથી, આપણને શું પ્રોબ્લેમ છે કે નહીં? અને એક્સપિરિયન્સ આપણને જ કરવાનું છે, રાઈટ? સો કમ્પ્લીટ આપણે તો પેલા રૂવાનને શાંતિ થાય, કેમ કે નાવ હી ઇઝ બિગિનિંગ ટુ અન્ડરસ્ટેન્ડ એવરીથિંગ. ભલે ને એવાને શું કીધેલું હોય, લેટ્સ સી, ક્રાઇંગ, આર્ગ્યુઇંગ કે ડિસ્કસિંગ હુ વિલ કોઝ ગેટ વોટ, કે મને એવનની ગાડી જોઈએ પણ તું BMW લેજે, હું મર્સિડીઝ લેવાસ, તું પેલી આ એવનની દુકાન પેલી લેજે, હું પેલો ફ્લેટ લેવાસ, મેલું એ બધું નહીં ચાલે. એ એંગ્વિશ બિચારા એવનને થાય છે. આ પ્રેક્ટિકલ ચીજો છે જે આપણને યાદ રાખવાની. બીજું શું છે? ઓલ થોટ્સ શુડ બી ફોર ધ પર્સન હુ ઇઝ પાસિંગ અવે, નોટ ફોર અસ. આપણે કાંઈ રડીએ જ, આપણે રડીએ કારણ કે હવે આપણી કંપની નથી ને. યા આપણો કંઈ પપ્પા હોય, મમ્મા હોય, કે આપણી બૈરી હોય કે વર હોય, હવે હું એકલી થઈ ગઈ કે એકલો થઈ ગયો, હવે હું શું કરું? બરાબર છે, પણ તે વિચાર કરવાનો કે ભાઈ યુ આર અ સોલ, તારું ખરું તો ત્યાં છે કે હું બી આવવાની છું કે આવવાનો છું થોડો વખત પછી. એટલે આ તમે જાઓ, ખુશી થઈને કહેવાનું એ બહુ ફાયદો થાય રૂવાનના એની ઉપર, ને રૂવાનને જર્નીમાં થાય. ઓલરાઇટ, સો વી કમ ટુ ધી એન્ડ ઓફ પાર્ટ 1.